મિત્રો, મોદીએ આજથી 9 વર્ષ પહેલા જે ભવિષ્યવાણી કરી હતી તે સાચી પડી ગઈ છે તેનો પ્રૂફનો વિડીયો પણ તમને આજના વિડીયોમાં બતાવીશ કે મોદીએ 9 વર્ષ પહેલા જે ભવિષ્યવાણી કરી હતી તેમની જે સ્પીચ છે તે પણ આગળ વિડીયોમાં જોઈશું। આ ભવિષ્યવાણી શું હતી તેમજ તેની ડિટેલ સાથેની માહિતી આજના વિડીયોમાં તમને આપવાની છે। તો થોડો ટાઈમ કાઢી આજનો વિડીયો છે તે અંત સુધી જોશો તો આ તમામ માહિતી છે તે તમને મળી જશે। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલા ખાસ વિનંતી છે, ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો। મિત્રો, પૂરી માહિતી સમજવા માટે ખાસ વિડીયોને અંત સુધી જોજો। મોદી કેબિનેટના વિસ્તરણ પહેલા ડોક્ટર હર્ષવર્ધને સ્વાસ્થ્ય મંત્રીના પદ પરથી રાજીનામું છે તે આપ્યું હતું, ત્યારે તેમની જગ્યાએ મનસુખ માંડવિયાને મહત્વપૂર્ણ જવાબદારી છે તે સોંપવામાં આવી હતી। મિત્રો, હમણાં જ મોદી કેબિનેટનું વિસ્તરણ થયું હતું, તેની અંદર ગુજરાતના રાજ્યસભાના સાંસદ મનસુખ માંડવિયા છે તેને ખાસ મહત્વપૂર્ણ જવાબદારી છે તે સોંપવામાં આવી છે। સ્વાસ્થ્ય મંત્રીનું પદ છે તે તેમને સોંપવામાં આવ્યું છે। તેઓ મોદી સરકારના તે 7 મંત્રીઓની અંદર સામેલ છે જેમને પ્રમોટ છે તે કરવામાં આવ્યા છે। 39 વર્ષીય મનસુખ માંડવિયા વિશે આજથી 9 વર્ષ પહેલા નરેન્દ્ર મોદીએ એક ભવિષ્યવાણી કરી હતી જે આજે સાચી પડી છે। 2012ના વર્ષમાં મનસુખ માંડવિયા વિશે મોદીએ ભવિષ્યવાણી છે તે કરી હતી। હકીકતની અંદર મનસુખ માંડવિયાને વર્ષ 2012ની અંદર પ્રથમ વખત રાજ્યસભાની અંદર મોકલવામાં આવ્યા હતા, ત્યારે તેમના સન્માનની અંદર સુરતમાં એક કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું। ત્યારે ગુજરાતના જે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા તેમને કહ્યું હતું કે મનસુખ માંડવિયામાં ઘણી સંભાવનાઓ છે તે દેખાઈ રહી છે, અને મોદીએ એટલા આત્મવિશ્વાસ સાથે કહ્યું હતું કે લોકોએ તેમની આ વાત છે તે ડાયરીની અંદર નોંધી લેવાનું તેમને કહ્યું હતું। કઈ વાત નરેન્દ્ર મોદીએ લોકોને ડાયરીમાં નોંધી લેવાનું કહ્યું હતું તે તમે આ વિડીયો ક્લિપમાં તમે જોઈ શકશો। આજથી 9 વર્ષ પહેલા નરેન્દ્ર મોદીની સ્પીચ છે તેમની ભવિષ્યવાણી છે તે આપણે જોઈએ। તમને કદાચ લાગતું હશે કે આપણા મનસુખભાઈ રાજ્યસભામાં ગયા, સન્માન છે, હાલો જઈએ। મિત્રો, ઘટના એવી નાની નથી। આજની તારીખ 9:35 હું બોલી રહ્યો છું, કોઈને ડાયરી નોંધ્યું તો નથી રાખતી। મિત્રો, હું સ્પષ્ટ જોઈ રહ્યો છું મનસુખભાઈ નું ભવિષ્ય કેટલું ઉજ્જવળ છે મને સાફ દેખાય। એનામાં પડેલી શક્તિઓ આવતીકાલ કેવી ઉજાડવાની છે એનો મને પૂરેપૂરો અંદાજ છે દોસ્તો, અને મને વિશ્વાસ હું સાચો પડીશ।